અહીંયા મૂકી દે ઘણી ગાડી તારા પછી લઈ જઈ જાય નજીક આવો કરીને આશીર્વાદ એવા આપો થોડાક આમાં તમે જે રસ્તો બતાવ્યો એમનું સ્વાગત કરશે. ભરતભાઈ હા બોલો. સુનિલ આવી જાઓ બધા ગ્રુપ આવી જાઓ. નું સ્વાગત જેમ બાપુ કરશે ટ્રોફી અને રૂમાલ આપી. બોલ બાપા સીતારામ બોલ બોલ પરબના મંડળના બોલ બાપા સીતારામ. મોજ કરો કરતા રહો એસા ચાલો ડાળ પર જઈને બોલ બજરંગ